અવનવી વાનગી બનાવતા શીખવું છું। જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો। તો આજે આપણે જે કાચું ગાયનું દૂધ આવે છે, જ્યારે ગાય કે ભેંસ બચ્ચાને જન્મ આપે છે ત્યારે જે દૂધ આપે છે તે દૂધમાંથી બળી બનાવતા શીખીશું। તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ। એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી કાચા દૂધની બળી। ગાય કે ભેંસ જ્યારે વ્યાય ત્યારે જે કાચું દૂધ આવે છે વ્યાય ત્યારે તેનું દૂધની આજે આપણે બળી બનાવતા શીખવાનું છે। તો મેં અહીંયા કાચું ગાયનું જે ગાય વ્યાય ત્યારે કાચું દૂધ હોય તો 1 લીટર કાચું ગાયનું દૂધ લીધું છે। 1 નાની ચમચી જાયફળ પાવડર, 1 નાની ચમચી એલચી પાવડર અને 1 વાટકી ખાંડ લીધી છે। 1 લીટર દૂધમાં આપણે 250 ગ્રામ જેટલી ખાંડ થાય એટલે 1 વાટકી થાય, તો મેં અહીંયા 1 વાટકી ખાંડ લીધી છે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ બળી। કાચા દૂધની બળી બનાવવા માટે અહીંયા મેં ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક જાડા તળિયાવાળી જે પેન હોય છે તે લેવાની છે, એટલે આપણી બળી તળિયે ચોટ્યા વગર ખૂબ જ મસ્ત બને। તો મેં એક પેન ગરમ કરવા માટે મૂકી છે, જે જાડા તળિયાવાળી। અહીંયા મેં નોનસ્ટિક પેન લીધી છે। તમારા ઘરે તમે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ હોય તે યુઝ કરી અને બનાવી શકો છો। તો અહીંયા આપણે હવે પેનને ગરમ કરવા માટે મૂકી હતી। તો હવે આપણે એની અંદર જે બળી મેં 1 લીટર કાચું દૂધ લીધું હતું બળી બનાવવા માટે, અત્યારે મેં ગાયના દૂધનો યુઝ કર્યો છે। તમારી આસપાસમાં જે બી દૂધ અવેલેબલ હોય ગાય કે ભેંસનું, મારી ઘરે જે દૂધ આપવા આવે છે એને ગાય વિયાણી ત્યારે મને એણે દૂધ આપ્યું। હવે તો એમાંથી આપણે તમને બળી બનાવતા શીખવું છું, એટલા માટે અહીંયા મેં 1 લીટર દૂધ લીધું છે। તો 1 લીટર દૂધની આપણે હવે બળી બનાવવાની છે। તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને દૂધને આપણે ચમચા વડે હલાવતા રહેવાનું છે અને બળી બનાવવાની છે, જેથી તળિયે દાજે નહીં। અને આ દૂધ ખૂબ જ કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર હોય છે, કારણ કે પહેલું જ દૂધ હોય છે ગાય વ્યાય ત્યારે, એટલા માટે આ બહુ જ ખાવા માટે ખૂબ જ હેલ્ધી અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવા માટે ખૂબ જ હેલ્ધી હોય છે। એટલા માટે તમે પણ ક્યાંય પણ આસપાસમાં તમારા કાચું દૂધ અવેલેબલ હોય તો આ બળી બનાવી ઘરે જરૂરથી ખાજો અને તમારા બાળકોને પણ ખવડાવજો। ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી હોય છે એટલા માટે, અને બાળકો માટે પણ ખૂબ જ હેલ્ધી કહેવાય છે બળી, કારણ કે કેલ્શિયમ પ્રોટીનથી ભરપૂર હોય છે। તો હવે આપણે એકદમ દૂધ ઉકળે ત્યાં સુધી ધીમા તાપે આપણે એને પકાવવાની છે અને હલાવતા રહેવાનું છે। તો હવે આપણે એને ધીમા તાપે હલાવતા રહીશું અને બળીને બનાવવાની છે, તો આપણે ધીમા તાપે બળીને બનાવીશું। આપણે બનાવીએ છીએ તો વચ્ચે વચ્ચે બે ચમચો હલાવતા રહેવાનો એકદમ, અને કારણ કે તળિયે દૂધ બેસે નહીં। તો તમે જોઈ શકો છો આપણું દૂધમાંથી છૂટી કણી થવા લાગી છે અને બળી બનવા લાગી છે। તો આપણે એને હલાવતા જ રહેવાનું છે અને પાણી બળી જાય ત્યાં સુધી હલાવવાનું છે, અને થોડું અડધું દૂધ થઈ જાય અને માવો બની જાય ત્યાં સુધી આપણે એને હલાવીને પછી એની અંદર ખાંડ એડ કરવાની છે, અને ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે માવાના ફોર્મમાં એકદમ મસ્ત બની જાય ટેસ્ટી, ત્યાં સુધી આપણે એને પકાવવાની છે। તો આવી રીતે આપણે બળીને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને વચ્ચે ચમચો કે તવીથો ફેરવતા રહેવાનું છે અને પકાવતું રહેવાનું છે, જ્યાં સુધી એની અંદરનું પાણી છે તે એકદમ બળી ન જાય અને એકદમ માવા જેવું એનું થિકનેસ થઈ ન જાય, માવા જેવા ફોર્મમાં આવી જાય। આપણે જે દૂધનો માવો બહાર મળે છે એવી રીતના આપણે બળી બનાવવાની છે, એટલા માટે પકાવીને બનાવું છું। ઘણા લોકો એમનેમ કાચા દૂધની બાફીને બળી બનાવે છે ચોરસ ટુકડામાં થાળીમાં કટિંગ કરીને, પણ આજે હું તમને માવા જેવી બળી બનાવતા શીખવાડીશ અને બનાવીને બતાવીશ। તો તમે પણ જ્યારે કોઈ પણ તમને કાચું દૂધ આપી જાય કે ક્યાંયથી તમને મળે અવેલેબલ થાય તો તમે આ રીતથી ઘરે જરૂરથી ટ્રાય કરજો, અને તમારી બળી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। અને રોજ તમને જો આવી મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો। તો આપણે બળીને આવી રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવતા રહેવાનું છે, અને ચમચાને વચ્ચે ચલાવતા જ રહેવાનું છે, નહીં તો બળી તળિયે ચોટી દાજી જશે અને ટેસ્ટ ખરાબ થઈ જશે। એટલા માટે આપણે હલાવતા રહેવાનું છે ગેસની ફ્લેમ મીડિયમ રાખી, અને પાણી બધું બળી જાય ત્યાં સુધી એને પકવવાની છે। તો આવી રીતે આપણે એને પકાવી લેશું, ગેસની ફ્લેમ મીડિયમ રાખી ચમચો ચલાવતા બળીને પકાવી લેશું। આપણી બળીમાં તમે જોઈ શકો છો પાણી જે હતું તે બધું બળી ગયું છે, થોડું જ પાણી રહ્યું છે। તો હવે આપણે જે 1 વાટકી ખાંડ લીધી હતી અને ગ્રામમાં જોઈએ તો 1 લીટર દૂધમાં આપણે 250 થી 300 ગ્રામ ખાંડ એડ કરશું, એટલે
એકદમ માપસર આપણી સ્વીટ આપણી બળી બનશે. તો હવે આપણે એની અંદર 1 વાટકી જે ખાંડ લીધી હતી તે એડ કરી દઈશું, ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને જાયફળ પાવડર એડ કરી અને ખાંડ ઓગળી એકદમ આપણું માવાના ફોર્મમાં મિશ્રણ આવે બળીનું ત્યાં સુધી આપણે એને ખાંડને પકાવી લઈશું. અને ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવવાનું છે. તો હવે આપણે મિશ્રણની અંદર ખાંડ મિક્સ થઈ જાય, ઇલાયચી પાવડર જાયફળ પાવડર બધું મિક્સ થાય અને એકદમ પાકી અને મસ્ત માવા જેવો ફોર્મમાં પેંડા જેવા આપણે પેંડો વડે એવું ફોર્મમાં બની જાય મિશ્રણ, ત્યાં સુધી આપણે એને પકાવી લેશું. તો આવી રીતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી હવે મિશ્રણને ખાંડ અંદર જે પાણી છે તે બધું બળી જાય ત્યાં સુધી આપણે એને પકાવી લેશું. આપણી બળીની અંદર મસ્ત રીતે ખાંડ, ઇલાયચી પાવડર, જાયફળ પાવડર મિક્સ થઈ અને પાણી બળી અને મસ્ત એકદમ માવા જેવી મસ્ત આપણી બળી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બળીને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું. આ બળીને તમે બહાર ફ્રીજ વગર પણ 4 થી 5 દિવસ બહાર રાખી અને ખાઈ શકો છો. બળી એવી ને એવી જ રહેશે, સ્વાદમાં પણ એવી ને એવી રહેશે. તો તમે આ રીતથી ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે બળીને એક સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું. તો તૈયાર છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી કાચા દૂધની બળી. આ બળી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારી બળી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ બળીને તમે 5 થી 6 દિવસ ફ્રીજ વગર પણ સ્ટોર કરી શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. થેન્ક્સ ફોર વોચિંગ.